फूलेला फूलेला અને સાથે ખૂબ જ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા વડા। હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગનુજ કિચનમાં। આજે આપણે બનાવીશું કાળી ચૌદસ પર બનાવાતા ખાસ ખાટા વડા, અને ધાર વડા કે ધાયડા પણ કહેવામાં આવે છે। અને આ વડા એકદમ બનાવવા સરળ છે, પરફેક્ટ માપ સાથે બનાવીશું અને એકદમ ટેસ્ટી બનશે। અને સાથે આ વડાને તમે એકવાર બનાવશો તો તમે વારંવાર બનાવશો એટલા ટેસ્ટી બનશે। તો ચાલો બનાવીએ। તો વડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે વડાનો લોટ તૈયાર કરીશું। તો એના માટે એક પેનમાં એક કપ ચોખા, તમે કોઈ પણ ચોખા લઈ શકો છો, ખીચડી બનાવો તે પણ લઈ શકાય। એની સાથે અડધો કપ આપણે અડદની દાળ અને અડધો કપ ચણાની દાળ લેશું અને એક ટીસ્પૂન મેથી। હવે આ બધા ને સરસ રીતે આપણે ડ્રાય રોસ્ટ કરીશું। તો આ રીતે જો ડ્રાય રોસ્ટ કરવાથી તમે એકદમ સરસ રીતે આસાનીથી ઘરે જ લોટ તૈયાર કરી શકશો। તો આ રીતે એકદમ સરસ રીતે આપણે થોડા કલર ચેન્જ થયા વગર જ ડ્રાય રોસ્ટ કરી લેવાના। તમે તડકામાં તપાવીને પણ આનો લોટ તૈયાર કરી શકો છો, પણ આ એકદમ સરળ રીતે અને ઝડપથી થઈ જાય। તો તમે જુઓ, થોડીવાર પછી એકદમ સરસ રીતે બધું જ શેકાઈ ગયું છે અને કલર પણ ચેન્જ નથી થયો। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને એકદમ સરસ એવું 10 મિનિટ માટે ઠંડુ થવા દેશું। 10 મિનિટ પછી આપણે એક મિક્સર જાર લેશું અને અહીંયા મિક્સર જાર આપણે નાનું લેવાનું એટલે લોટ સરસ રીતે તૈયાર થાય। હવે બધું જ આપણે એકસાથે મિક્સર જારમાં એડ કરી દેશું। જો તમારું મિક્સર જાર વધારે નાનું હોય તો તમે બે વાર પણ આ રીતે પીસીને તૈયાર કરી શકો છો। હવે આપણે એને લઈ લેશું અને એકદમ સરસ એવું આ રીતે લોટ તૈયાર કરી લેશું। તમે જુઓ, આ રીતનો આપણે કરકરો લોટ તૈયાર કરવાનો। તો હવે આપણે આ લોટમાંથી વડા બનાવવા માટે એક બાઉલમાં આ બધો લોટ કાઢી લેશું અને હવે આપણે એમાં 1/4 કપ દહીં એડ કરીશું। તો અહીંયા દહીં આપણું ખાટું હોય એવું લેવાનું, જો તમારી પાસે ખાટું દહીં ના હોય તો તમે ખાટી છાશનો પણ યુઝ કરી શકો છો। એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું। આ વડા એકદમ સરસ એવા ખાટા હોય એટલે આપણે ખાટા દહીંનો જ યુઝ કરવાનો અને આ રીતે એકદમ સરસ મિક્સ કરી દેવાનું। તમે જુઓ, આ રીતે મિક્સ કર્યા પછી આ બેટર આટલું થીક છે, તો આપણે એને પહેલાં આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને હવે આ બેટરમાં એકદમ સરસ આથો આવે એના માટે 1 ટીસ્પૂન ફરીથી ઉપરથી દહીં આ રીતે સ્પ્રેડ કરી દઈશું। અને હવે આપણે આથો આવવા માટે ઢાંકીને 5 થી 6 કલાક માટે રહેવા દઈશું। તો 5 થી 6 કલાક પછી આપણે ચેક કરી લઈએ। તો તમે જુઓ, એકદમ સરસ એવું બેટર ફૂલી ગયું છે અને આથો ખૂબ જ સરસ રીતે આવી ગયો છે। તમે જુઓ, એકદમ જાળીદાર આપણું બેટર તૈયાર થયું છે અને એકદમ પતલું પણ થઈ ગયું છે। આપણે જ્યારે મિક્સ કર્યું ત્યારે એકદમ થીક હતું, પણ આથો આવી ગયો એટલે બેટર પતલું થઈ ગયું। જો તમારું બેટર આટલું પતલું ના હોય તો તમે આ સમયે 1 થી 2 ટીસ્પૂન દહીં મિક્સ કરી દેજો। હવે આપણે એમાં મસાલા એડ કરીશું। તો 1 ટેબલસ્પૂન આદું મરચાંની પેસ્ટ, 2 ટેબલસ્પૂન સફેદ તલ અને 1/2 કપ લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈશું, 1/2 ટીસ્પૂન હળદર પાવડર અને 1/2 ટીસ્પૂન અજમાને હાથથી ક્રશ કરી એડ કરીશું। અજમા એડ કરવાથી પચવામાં ખૂબ જ હળવા રહે છે અને હવે થોડી હિંગ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું। તો બધા મસાલા લોટ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાના। જો આ સમયે તમારું બેટર થોડું પણ થીક લાગતું હોય તો તમારે થોડું એમાં દહીં કે છાશ એડ કરી મિક્સ કરી દેવાનું। અહીંયા મારું બેટર એકદમ પરફેક્ટ છે, આ રીતે હાથથી નીચે પાડીએ તો એકદમ પરફેક્ટ છે। તો હવે આપણે એમાંથી વડા બનાવવા માટે આ રીતે એક વાસણમાં થોડું પાણી લઈ અને હાથને પાણીવાળો કરી થોડું બેટર લઈ લેશું અને વડાનો શેપ આપી દેશું। તો આ રીતે થોડું બેટર લઈ અને થોડું આંગળી ઉપર સ્પ્રેડ કરી દેવાનું અને એકદમ રાઉન્ડ શેપ આપી દેવાનો। તમે જુઓ, આ રીતે તમે વડા તૈયાર કરી શકો છો અને આ રીતે તમે પાડશો તેલમાં તો એકદમ સરસ રીતે પડી જશે। હવે આપણે બીજી રીતમાં એકસાથે બહુ બધા વડા કરવા હોય તો આ રીતે એક ભીનું કોટનનું કપડું કરી લેવાનું અને આ કપડા ઉપર આ રીતે બેટર લેવાનું અને બેટરને આ રીતે સ્પ્રેડ કરતું જવાનું અને વડા તૈયાર કરી લેવાના। તો આ રીતે જેવડી સાઈઝના વડા તૈયાર કરવા હોય એવડી સાઈઝના
આપણે વડા તૈયાર કરવાના. તો એકસાથે તમે ઘણા બધા વડા આ રીતે બનાવી અને પછી તમે એને ફ્રાય કરી શકો છો. તો આ રીતે હું 3-4 વડાને બનાવી તૈયાર કરી લઈશ, પછી આપણે એમાંથી તરત જ ફ્રાય કરીશું. તો આ રીતથી તમે બનાવશો તો તમારા વડા ઝડપથી થશે અને એકસરખા બનશે. તો હવે વડા તૈયાર થઈ ગયા છે, તો હવે વડાને ફ્રાય કરવા માટે આ રીતે લઈ લઈએ. તો વડાને ફ્રાય કરવા માટે મેં તેલને પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું. આ રીતે થોડું બેટર એડ કરી ચેક કરી લઈએ. તમે જુઓ થોડીવાર પછી આ રીતે લોટ ઉપર આવે છે, તો આપણું તેલ એકદમ પરફેક્ટ છે. આપણે એકદમ હાઈ ફ્લેમ ઉપર આ વડાને ફ્રાય નથી કરવાના, નહીંતર ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કૂક નહીં થાય. તો મીડિયમ ફ્લેમ રાખીશું અને આ રીતે 1x1 વડા એડ કરતા જશું. તો એકસાથે તમારે જેટલા વડા એડ કરવા હોય તે આ રીતે બનાવી એડ કરી દેવાના. અને હવે વડાને આ જ રીતે આપણે ફ્રાય થવા દેવાના. બધા વડા ઉપર આવી જાય પછી જ આપણે એની સાઈડને ચેન્જ કરીશું. તો તમે જુઓ થોડીવાર પછી વડા છે એ ઉપર આવવા લાગ્યા છે. તો આ રીતે છૂટા છૂટા થઈ જશે બધા વડા અને એકદમ સરસ એવા ઉપર આવી જશે. તો આ રીતે ઉપર આવી જાય પછી આપણે એની સાઈડને ચેન્જ કરીશું. તમે જુઓ એકદમ સરસ રીતે ફૂલવા લાગ્યા છે અને જેમ જેમ આ વડા ફ્રાય થશે એમ એકદમ સરસ રીતે દડાની જેમ ફૂલીને તૈયાર થશે. અને આ વડાને ફ્રાય થતાં 5-7 મિનિટનો સમય લાગશે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે એકદમ સરસ એનો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરીશું. અને જે આ તેલમાં બબલ્સ થાય છે એ એકદમ ઓછા થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાના. તો એકદમ સરસ વડાને હું ક્રિસ્પી કરી લઈશ અને એનો ગોલ્ડન કલર આવી જશે ત્યાં સુધી ફ્રાય કરીશ. તો તમે જુઓ 5 મિનિટ પછી વડા એકદમ સરસ એવા ગોલ્ડન કલર થઈ ગયો અને એકદમ સરસ એવા ક્રિસ્પી પણ થઈ ગયા અને એકદમ સરસ એવા દડાની જેમ ફૂલી ગયા છે. તો આ સમયે આ વડાને એકદમ સરસ એવા આ રીતે બધી સાઈડથી ક્રિસ્પી કરી અને તેલમાંથી આપણે કાઢી લેશું અને આ જ રીતે બાકીના વડા પણ ફ્રાય કરીશું. તો બિલકુલ તેલ નહીં રહે અને વડા એકદમ સરસ એવા ફૂલીને દડા જેવા બનશે. તો મેં અહીંયા બધા જ વડા બનાવી તૈયાર કરી લીધા. તમે જુઓ એકદમ પરફેક્ટ, ખૂબ જ ક્રિસ્પી ખાયડા, ધારવડા કે કાળી ચૌદ સ્પેશિયલ વડા બનીને તૈયાર થઈ ગયા છે. સાથે કોથમીર ફુદીનાની ચટણી સાથે આ વડાને સર્વ કરો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જુઓ એકદમ સરસ એવા ફૂલીને દડા જેવા અને સાથે ખૂબ જ ટેસ્ટી આ વડા બનશે. તો આ રીતે તમે પણ આ કાળી ચૌદસ પર આ વડાની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. આ વડાની રેસીપી તમને ખૂબ પસંદ આવશે. રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક યુ.